હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ A1 રેસિપીઝ. તો આજે આપણે બનાવવાના છીએ ગ્રીલ્ડ આલુ મસાલા સેન્ડવિચ. તેના માટેના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. ટોમેટો કેચઅપ જરૂર મુજબ, ગ્રીન ચટણી જરૂર મુજબ, બટર જરૂર મુજબ, બ્રેડની સ્લાઇસ જરૂર મુજબ, બાફેલા બટાકા 500 ગ્રામ, આદુ મરચાંની પેસ્ટ 2 ટેબલસ્પૂન, ચાટ મસાલો 1 ટેબલસ્પૂન, ગરમ મસાલો 1 ટેબલસ્પૂન, આમચૂર પાવડર 1 ટેબલસ્પૂન, મીઠું 1 ટેબલસ્પૂન, લીંબુનો રસ 2 ટેબલસ્પૂન, તેલ 3 ટેબલસ્પૂન, હિંગ 1 ટેબલસ્પૂન, કોથમીર 2 ટેબલસ્પૂન, જીરું 1 ટેબલસ્પૂન, ધાણા જીરું 1 ટેબલસ્પૂન, હળદર 1 ટેબલસ્પૂન, લાલ મરચું 1 ટેબલસ્પૂન, ખાંડ 2 ટેબલસ્પૂન. તો તેના માટે એક કઢાઈ આપણે ગરમ થવા મૂકી દેવાની છે. સૌપ્રથમ તેલ ઉમેરી દેવાનું, જીરું, હિંગ, આદુ મરચાંની પેસ્ટ, મરચાંની પેસ્ટ ઉમેરી તેને ફ્રાય થવા દેવાની છે. તેમાં આપણે બટાકાનો માવો ઉમેરી દઈશું. હવે તેમાં આપણે થોડા મસાલા પણ કરી દઈએ. તો તેમાં સૌપ્રથમ ગરમ મસાલો, હળદર, લાલ મરચું, મીઠું, ખાંડ, ગરમ મસાલો, આમચૂર પાવડર, ચાટ મસાલો નાખી અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી બધા મસાલા બટાકા ઉપર ચડી જાય. લાસ્ટમાં આપણે લીંબુનો રસ ઉમેરી દઈશું અને થોડી કોથમીર ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો એક બ્રેડ સ્લાઇસ લઈશું, તેની ઉપર આપણે બટર એપ્લાય કરવાનું છે. પછી તેના ઉપર આપણે થોડી ગ્રીન ચટણી લગાવી દેવાની છે અને બ્રેડની બીજી સ્લાઇસ ઉપર આપણે થોડો ટમેટો કેચઅપ, બ્રેડની બીજી સ્લાઇસ ઉપર થોડો ટમેટો કેચઅપ લગાવી દઈશું. પછી તેમાં આપણે બનાવેલ ગ્રીલ્ડ આલુ મસાલા સેન્ડવિચનો મસાલો ભરી તેને કવર કરી સેન્ડવિચ મશીનમાં 2 થી 3 મિનિટ માટે થવા દેવાની છે. તો તૈયાર છે આપણી ગ્રીલ્ડ આલુ મસાલા સેન્ડવિચ. જેને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી છે. તો આવી જ નીત નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.